Sadanandam bodhi smitaru chir purne duvadana prafullam bhojanma chada sadrasa sobhakshi yugala Kripaparavara Srita Sakala Jivati Sukhado Mahasreyo Murti Jayati Sahinarayana Muni Varniveshramaniya Darshanam Mandahasaruchiradnanambhujam Pujitam suranarotamermuda Dharmanandanamahambichintaye Om Yautarine Sri Swami Narayanaya Namo Nama Om Sri Hari Krishnaya Namo Nama Om Sri Purna Purushottamaya Namo Namaha Bolo Sri Swami Narayan Bhagavan Ani Jai Sri Hari Krishna Maharaj Ani Jai Sri Ganeshyam Maharaj Ani Jai Badhai Bhakto Ne Hethi Jai Swami Narayan Sathe Sathe Aje Param Pavitra Vasant Panchmino Pavitra Divas Chai भगवान श्रीहरिय संवत 1882 साल में इतने के आज थी 194 वर्ष पहला आजना दिवसे शिक्षा पत्री रूपी ग्रंथ लखीने आपने सर्वने आपियो सदगुरु ब्रह्मानंद स्वामी ने सदगुरु निष्कुडान स्वामी अमनोपन आजना दिवसे प्रागट्य दिवस छे अत्रिवेणी संगम आजे वसंत पंचमी ना दिवसे छे आपने धाम धूम थी बन्ने सदगुरुओं ने उत्सव शिक्षापत्री जयंती अने साकोत्सव बधुज शनिवार ना दिवसे बेथेल होल निंदर उजवाना चाहिए भगवान श्रीहरि आपड़ी ऊपर अति कृपा करीना जो आपी होए अति कृपा आपड़ी ऊपर करी होए तो ये छे के आपने शास्त्र आप्या एमापन आपड़े केविरिते वर्तु ये माटे नहीं शिक्षा पत्री आपी जे सर्व जीव हितावह आलोक अने परलोक बनने में आपन ने सुखिया रखे एवी शिक्षा पत्री आपी जे सुदर्शन चक्र जे वो कार्य करे छे अनेक विघ्नों ने हटावे एवी ये शिक्षा पत्री छे महाराज के आ ग्रंथ प्रमाणे जे वर्त से आलोक अने परलोक ने विषय महासुख ने पाम छे महासुख शब्द श्रीजी महाराज नो छे आजे शिक्षा पत्री ग्रंथों पूजन पन करो जो ये अने पाठ पन करो जो ये आप सर्वे कदाच आजे तमारा जॉब ना कार्य में व्यस्त हो तो कम से कम शिक्षा पत्री ना 11 श्लोक वाची अने पची सुई जजो अने जो सक्य होय तोड़ दो पौनो कल्लक बेसो तो आखी शिक्षा पत्री नो पाठ पूरो थाई जसे पन आजे शिक्षा पत्री नो पाठ करो जो ये पूजन करो जो ये एनी अंदर रैली जे आग्नेयों छे मां आपड़े जेजिग्ये काचा होई ये आग्नेयों ना आपड़े पाकी करवी जोईए श्रीजी महाराजे वर्ताल नी अंदर लक्ष्मीनारायण देव जे पधरावेला छे हरिकृष्ण महाराज जे पधरावेला छे त्यां आगळ महाराजे मोटो उत्सव कर्यो छे अने त्यार पछी महाराजे वसंत पंचमी ना दिवसे कार्तक सुद एकादशी थी दशम स्कंद सांभळवानो महाराजे शुरू कर्यो दोढ़ महीने संपूर्ण ज्यारे ग्रंथ सांभळी रह्या पंचम स्कंद पण सांभळ्यो प्रागजी पुराणीनी पूजा करी अने जे दिवसे महाराजे पूजा करी ए दिवसे वर्तालनी अंदर वसंत पंचमीनो महोत्सव कर्यो हजारों हजार ब्राह्मणों ने जमाड़ीने एकांत स्थान में जई महाराजे विचार करो कि भविष्य में भक्तों नु हित चिंतन करवा लाग्या अने विचारवा लाग्या मारा आश्रितों ने धर्मोपदेश करवाना प्रयोजन वाली एक पत्रिका लखू अने दरेक गामडाओं में ये मोकलाऊ
એ વાંચીને સાંભળીને મારા ભક્તો એ પ્રમાણે વર્તશે. હું પૃથ્વીથી અંતર્ધ્યાન થાવ ત્યારે સર્વે મારા જનોને મારી વાણીરૂપી પત્રી આધારરૂપ થશે. મદરૂપમિતિ મદવાણી, મારી વાણી એ મારું સ્વરૂપ છે. એ ભગવાન અત્યારે શિક્ષાપત્રી રૂપે આપણને મળ્યા છે. ભગવાન શિક્ષાપત્રી રૂપે આપણને રોજ પોતાના ધર્મોનું, આપણા ધર્મોનું જ્ઞાન કરાવે છે. શિક્ષાપત્રી દ્વારા ભગવાન આપણને રોજ કોઈક વાત કરે છે. રોજ 5 શ્લોક આપણે વાંચીએ છીએ પૂજા દરમિયાન, ત્યારે આપણને મહારાજ વાત કરે છે કે તારા ધર્મો આ છે, યાદ રાખજે, એમ ભગવાન આપણને યાદ કરાવે છે. સંવત 1882ના મહાસુદી પંચમીના દિવસે વરતાલની અંદર હરિમંડપમાં બેસીને શ્રીજી મહારાજે આ શિક્ષાપત્રી લખી છે. 204 શ્લોકની અંદર શ્રીજી મહારાજે એમ કહ્યું છે કે સર્વે જે સશાસ્ત્ર તેનો જે સાર, તેને અમે અમારી બુદ્ધિએ કરીને આ શિક્ષાપત્રી જે તે લખી છે તે કેવી છે, તો સર્વે મનુષ્ય માત્રને મન વાંછિત ફળને દેનારી છે. એ હેતુ માટે અમારા આશ્રિત જે સર્વે સત્સંગી તેમને સાવધાનપણે કરીને નિત્ય પ્રત્યે આ શિક્ષાપત્રીને અનુસરીને જ વર્તવું, પોતાના મનને ધારે તો ક્યારેય ના વર્તવું. મહારાજ કે અમારા આશ્રિત પુરુષો અને સ્ત્રીઓ જે તે આ શિક્ષાપત્રી પ્રમાણે વર્ષે ધર્મ, અર્થ, કામ અને મોક્ષે 4 પુરુષાર્થની સિદ્ધિને નિશ્ચય પામશે, અને જે આ શિક્ષાપત્રી પ્રમાણે નહીં વર્તે એ તો અમારા સંપ્રદાય થકી બહાર છે, એમ અમારા સંપ્રદાયવાળા સ્ત્રી પુરુષ તેમને જાણવું, આનો નિત્ય પાઠ કરવો, ભણતા ન આવડતું હોય તો આદર થકી એનું શ્રવણ કરવું, અને કોઈ વાંચી સંભળાવે એવું ન હોય તો એ શિક્ષાપત્રીની પૂજા કરવી. અમારી આ વાણી તે અમારું સ્વરૂપ છે અને પરમ આદર થકી માનવી, આજે અમારી શિક્ષાપત્રીએ દૈવી સંપદાએ યુક્ત હોય એને આપવી. સદગુરુ ગુણાદિતાનંદ સ્વામી ઉપદેશામૃતની 195 વાતમાં એમ કહે છે, શિક્ષાપત્રીમાં તો થૂકવા સુધીનો વિવેક કયો છે, ક્યાં થૂકવું એ પણ આપણા ઈષ્ટદેવ આપણા માટે લખીને ગયા, આપણે થૂકવામાં પણ ભૂલા ન પડીએ એવું આપણા ભગવાનને ગમે છે. કેટલી મોટી ચિંતા કરી, એક માં પોતાના દીકરાની ચિંતા કરે એમ શ્રીજી મહારાજ શિક્ષાપત્રી રૂપે આપણી માં થયા છે. શિક્ષાપત્રી એટલે શ્રીજી મહારાજ રૂપી માં આપણી માં છે. શિક્ષાપત્રી જેમ માં આલોક અને પરલોક બંનેમાં સુખ જ ઈચ્છે પોતાના સંતાનનું, એમ શ્રીજી મહારાજ શિક્ષાપત્રી રૂપે થઈ ઇહત્ર ચ પરત્ર ચ આલોકમાં ને પરલોકમાં કેવળ ને કેવળ આપણું કલ્યાણ જ ઈચ્છે છે. આ શિક્ષાપત્રી રૂપ ચક્ર ઘરો ઘર મહારાજે આપ્યું છે. જે શિક્ષાપત્રી પ્રમાણે રહે તેને કોઈ રીતે બંધન જ ન થાય અને દુઃખ પણ ના રહે. પ્રથમના 34માં મહારાજ એમ કહે છે વચનામૃતની અંદર, પરમેશ્વરના વચનને મૂકીને જ્યારે આડો અવડો ડોલે છે ત્યારે ક્લેશને પામે છે, માટે ત્યાગીને જે જે આજ્ઞા કરી છે તે પ્રમાણે ત્યાગીને રહેવું, અને ગ્રહસ્થને જે પ્રમાણે આજ્ઞા કરી છે તે પ્રમાણે ગ્રહસ્થને રહેવું, તેમાં જેટલો ફેર પડે છે તેટલો ક્લેશ થાય છે. આજ્ઞા પ્રમાણે રહીએ તો ક્લેશ જ નથી, આજ્ઞાની બહાર જઈએ ત્યારે જ ક્લેશ છે. શ્રીજી મહારાજે જે આપણું બંધારણ બાંધેલું છે, તમારા ગ્રહસ્થ આશ્રમનું, અમારા ત્યાગ આશ્રમનું, એ બંધારણની અંદર આપણે જ્યાં સુધી હોઈશું ત્યાં સુધી ક્યારેય પણ ક્લેશને નહીં પામીએ. શ્રીજી મહારાજ એમ કહે છે ભગવાનની આજ્ઞાને વિશે વર્તે તો ભગવાનનો જેવો આનંદ છે એવા આનંદની અંદર અખંડ રહે, અખંડ રહે. અને સદાય જેને આનંદમાં રહેવું હોય એને ભગવાનની આજ્ઞાને ધ્યાનમાં રાખીને પોતાના આશ્રમ, પોતાનું જે સ્થાન મળ્યું હોય એમાં રહીને આજ્ઞાનું પાલન કરવું. ભગવાનની આજ્ઞા છે એ જ તપ છે, એ જ જપ છે, એ જ બધા સાધનની સિદ્ધિ આપે છે. મોટા મોટા સંતો, મોટા મોટા ભક્તો બધાએ શ્રીજી મહારાજની આજ્ઞાની અંદર ખબરદાર થઈને વર્તે છે. આપણે બધાએ આજે શિક્ષાપત્રી જ્યારે શ્રીજી મહારાજે આપણા માટે લખી છે, ભગવાને કેટલી કૃપા કરી શિક્ષાપત્રી રૂપે આપણને મહારાજ મળ્યા છે. રોજ ભગવાન આપણને એમ કહે છે મારો આશ્રિત, મારો આશ્રિત, મારો આશ્રિત,
આટલા હેતાળ શબ્દો જે મહારાજે આપણા માટે લખ્યા છે ત્યારે આપણે બધાએ મહારાજના આશરે બેઠા છે. મહારાજના આશરે બેઠેલા આપણા તમામની એ ફરજ છે ભગવાનની આજ્ઞા બહાર આપણો પગ ન મુકાય. ભગવાનની આજ્ઞા બહાર ક્યારેક દેશકાળના પ્રધાનપણાએ કરીને કોઈ વખત સાધન દશામાં હોવાના કારણે જો બહાર નીકળી જવાય તો તુરંત જ એનું પ્રાયશ્ચિત કરી લેવું. તરત જ જેમ ગંદા થયા હોઈએ અને પાણીથી સ્નાન કરીને ચોખ્ખા થઈ જઈએ એમ ચોખ્ખા થઈ જવું, પણ ભગવાનની આજ્ઞાઓને લોપવી નહીં. કારણ કે આ જે આજ્ઞા લોપવાની સારી લાગશે પણ એ આજ્ઞા લોપ્યા પછી એના જે દુઃખ આવશે એ આભ ફાટે એવા દુઃખ આવે અને પછી આપણને થાય કે મહારાજે આમ કેમ કર્યું. પણ એમ ભગવાન કરતા નથી. ભગવાન જે કંઈ આપણને આપે છે ચોખ્ખા કરવા આપે છે. મેં આગળ પણ કીધું હતું મહામુક્તોને જે દુઃખ આવે છે એને આજ્ઞા લોપવાનું દુઃખ નથી આવતું, એ આપણા જેવા એના આશરે બેઠેલા ભગવાનના માર્ગે ચાલેલા સાધન દશાવાળા મુમુક્ષુએ લોપેલી આજ્ઞાનું ફળ મુક્તો ભોગવે છે, એ ભોગવે છે. એને દુઃખ આપીને ભગવાન આપણને સર્વને શીખવાડે છે કે આવા મોટા હોય તો એને દુઃખ આવે છે તો તમને તો આવે. પણ જો ભગવાનની આજ્ઞામાં આપણે સહજ રહીએ, શિક્ષાપત્રી ગ્રંથ પ્રમાણે રહીએ તો મહારાજનું વચન છે ક્યાંય દુઃખી ન થવાય. માટે આપણે શિક્ષાપત્રીને આદર થકી માનીએ. શિક્ષાપત્રી રૂપી આપણને સહજાનંદ રૂપી માં મળી અને આપણે કોટી કોટી વંદન કરીએ. આજે એમની જયંતિ છે. સાથોસાથ ગમે એવા ગ્રંથ મળ્યા હોય ને સ્વયં ભગવાન મળ્યા હોય પણ સદગુરુઓ ન મળ્યા હોય તો દાખલો કરીને આપણને ભગવાનનું સ્વરૂપ સમજાવત કોણ. સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી, બંને સદગુરુઓ એક વૈરાગ્યની મૂર્તિ, એક સખા મૂર્તિ, રમૂજની મૂર્તિ મહારાજ માટે કહેવાય. જે મહારાજને એમ કહી શકે કે મહારાજ હું ગઢપુરમાં હોઉં તો તમે તમારા પાર્થિવ દેહનો ત્યાગ કરીને તિરોધાન લીલાને ગ્રહણ કરી ન શકો, ધામમાં જઈ ન શકો, હું જોઉં છું તમે ધામમાં કેમ જાઓ. અને સ્વયં પરબ્રહ્મ સ્વતંત્ર હોવા છતાં પણ સદગુરુ બ્રહ્માનંદ સ્વામીને જૂનાગઢના મંદિરના કામકાજ અર્થે મોકલી દેવા પડે અને બાનું કાઢીને અક્ષરધામમાં જવું પડે, બ્રહ્માનંદ સ્વામીને છેતરીને અક્ષરધામમાં જવું પડે, એ બ્રહ્માનંદ સ્વામીનું પ્રાગટ્ય આજના દિવસે થયેલું. અને સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી જેને શ્રીજી મહારાજ એમ કે સ્વામી આ પ્રસાદ અમારે તમને દેવો છે, મુઠ્ઠીમાં સોના મોર હતી. નિષ્કુળાનંદ સ્વામી કે મહારાજ હું આખો પ્રસાદીનો છું. અને ત્યારે મહારાજ કે મોઢું ખોલો, મોઢામાં પ્રસાદ દેવો છે, મહારાજ હું આખો પ્રસાદીનો છું. બીજા બધા પરમહંસો અને હરિભક્તો બેઠા હતા એ કે સ્વામી મહારાજ મોઢામાં પ્રસાદ આપે છે, મોઢું ખોલો ને. ત્યારે નિષ્કુળાનંદ સ્વામી કે મોઢું નહીં ખોલું, મુઠ્ઠી ખોલો પહેલાં મહારાજને કે. સુરાબાપુ કે આવા નાવા સ્વામી આ વૈરાગ્યની મૂર્તિ મોઢું ખોલો કે મહારાજ પ્રસાદ આપે. ત્યારે નિષ્કુળાનંદ સ્વામી કે હું આખો પ્રસાદીનો છું, મુઠ્ઠી ખોલો. મહારાજે મુઠ્ઠી ખોલી ત્યારે સોના મોર નીકળી. ત્યારે નિષ્કુળાનંદ સ્વામી કે મહારાજ આની ઉપર તમે ઝાડા કરાવ્યા હતા, એ સોનામોર હમણાં તમે મોઢામાં મૂકી દેત. મહારાજ આ સોનામોર સારું થયું ને કે મેં તમને ખોલાવ્યું, મહારાજ આની ઉપર તો તમે ઝાડા કરાવ્યા છે. ત્યારે શ્રીજી મહારાજ એમ બોલ્યા, જે અમારા ડગાવ્યા ન ડગે એ વરી કાળ કર્મ માયાના ડગાવ્યા કેમ ડગે. આ સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી જે મહારાજને અહીંથી ધામમાં ન જવા દે અને નિષ્કુળાનંદ સ્વામી જે ભગવાનના ડગાવ્યા પણ ધર્મમાંથી ડગે નહીં, આવા બંને પરમહંસો અક્ષરધામના મુક્તો મહામુક્તો જેને આ સંપ્રદાયને બ્રહ્માનંદ સ્વામી અનેક મહારાજમાં હેત થયા કીર્તનો આપ્યા. બ્રહ્માનંદ સ્વામીએ અનેક ગ્રંથોની રચના કરી અને સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ પણ અનેક ગ્રંથોની રચના કરી. આ સત્સંગને આપણને સર્વને દીધા એવા બંને સદગુરુ સંતો, બંને સદગુરુ આપણા માતા તુલ્ય છે, પોષણ કરવાવાળા છે, એવા બંને સદગુરુને હૃદયથી વંદન કરી આવો હરિચરિતનામૃત સાગરની કથાની અંદર પ્રવેશ કરીશું. આ બધી જ વિષયની કથાઓ આપણે શનિવારની સભા દરમિયાન શિક્ષાપત્રી સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી અને સાકોત્સવ આ બધા જ ચરિત્રોને આપણે ભેળા ત્યારે ત્યાં સાંભળશું.
અત્યારે હરિચતનું સાગર પૂર દસમું અને તરંગ 22. સદગુરુ આધારાન સ્વામી પૂર દસમું અને તરંગ 22 એમાં છેલ્લે કથા લખે છે કે ભગવાન શ્રીહરિએ મેઘપુરમાં જે જે ભક્તો આવ્યા પછી સોરઠમાં બધાને ધ્યાનનો અભ્યાસ કરાવ્યો. ધ્યાન કરવા જે કોઈ ભક્તો બેસતા એમાં ઘણાને આશ્ચર્ય દેખાતું, ઘણાને આશ્ચર્ય નહોતું દેખાતું. ત્યારે સ્વામી લખે છે, ચિકાસ ચોટાવો જીતનો લાઈ, તરત સચોટ હી જાવે તાઈ. ચિકાસ અંતઃ કરણ રહે ઓ જે હા, તરત સ્વધ્યાન મે ચોટત તે હા, તરત સ્વધ્યાન મે ચોટત તે હા. ચાકડા ઉપર જેટલી ચિકાસ લઈને ચોંટાડવામાં આવે તો તરત તે કણ તેના ઉપર ચોંટી જાય છે. તેમ જેના અંતઃકરણનો ચિત્તનો ચોંટવાનો સ્વભાવ હોય તો તે તરત જ ધ્યાનમાં ચોંટી જતા હતા. મહારાજે ગરડા મધ્ય પ્રકરણના 36માં વચનામૃતની અંદર અખંડ વૃત્તિના 4 ઉપાયો બતાવ્યા છે. એ 4 ઉપાયોમાંનો એક ઉપાય છે જેના ચિત્તનો ચોંટવાનો સ્વભાવ હોય. જેના ચિત્તનો ચોંટવાનો સ્વભાવ હોય એનું ચિત્ત ભગવાનની મૂર્તિમાં પણ ચોંટી જાય છે અને એની અખંડ વૃત્તિ રહે છે, એવું શ્રીજી મહારાજ ત્યાં કહે છે. જે ગઈકાલ આપણે એની ઉપર થોડો પ્રકાશ પાથર્યો હતો આપણે સમજ્યા હતા. સખત હી વસ્તુ નિરમે જીતના, પડત હી ડૂબી જાવત તીતના. હલક વસ્તુ કહાવત જે તે, હલક વસ્તુ કહાવત જે તે, નિરમે કબૂન ડૂબે તે તી, નિરમે કબૂન ડૂબે તે તી. કોઈ કડક વજનદાર વસ્તુ હોય તો પાણીમાં પડતાની સાથે ડૂબી જાય છે, પણ હલકી વસ્તુ જે હોય છે તે નિરમા ક્યારેય ડૂબતી નથી. પરસ્પર એકબીજાનો જ્યારે યોગ થાય ત્યારે જેનું જોર હોય તે તેને ત્યાં ખેંચી જાય છે. અને વ્યક્તિએ વ્યક્તિએ અંતઃકરણની વૃત્તિઓ અનેક પ્રકારની છે, તે બધાની વૃત્તિઓ એક સરખી નથી. અંતઃકરણની વૃત્તિ અનેક પ્રકારની છે. વ્યક્તિએ વ્યક્તિએ અંતઃકરણની વૃત્તિઓ અલગ અલગ છે. એની સ્થિતિ અંતઃકરણની દરેકની જુદી જુદી છે, જેના કારણે પરસ્પર જ્યારે એકાબીજાનો યોગ થાય ત્યારે જેનું જોર હોય તે તેને ખેંચી જાય. એટલે કે જગત તરફની વૃત્તિ જો પ્રધાન થઈ ગઈ હોય તો જગત તરફ ખેંચી જાય, અને ભગવાન તરફની વૃત્તિ પ્રધાન થઈ હોય તો ભગવાન તરફ ખેંચી જાય છે. વ્યક્તિઓ વ્યક્તિઓ જ્યારે ભેગા થાય તો જેની સત્સંગની વૃત્તિ પ્રધાન હોય એ કુસંગને પણ સત્સંગમાં ખેંચી લાવે, અને જેની કુસંગની વૃત્તિ પ્રધાન હોય એ કુસંગ સત્સંગને પણ કુસંગની અંદર ખેંચી શકે છે. અંતઃકરણની દરેકની વૃત્તિ અલગ અલગ છે. અને એવું પણ જોવા મળે છે કે આ સત્સંગમાં બહુ જામેલો હતો પણ સત્સંગમાંથી પડી ગયો, એવું પણ થાય છે. તો એની પાછળનું કારણ એ જ છે, અંતઃકરણ છે ને બાળક જેવું છે. ક્યારે કેવો રોગ એમાં લાગુ પડે કાંઈ નક્કી નથી. એટલે અંતઃકરણની વૃત્તિને સુરક્ષિત રાખવા માટે કથા, વાર્તા, સ્મરણ, ભજન આને મધ્યે જેના અંતઃકરણની વૃત્તિઓ રહે એનું અંતઃકરણ ક્યારેય બીજે ચોંટે નહીં અને ચોખ્ખું રહે અને ભગવાનમાં ચોંટેલું રહે, સત્સંગમાં ચોંટેલું રહે. અંતઃકરણ જો સત્સંગ પરાયણ થશે તો એ અંતઃકરણમાં બધી વૃત્તિઓ ભગવાનમાં ચોંટશે. અંતઃકરણ જો સત્સંગ પરાયણ નહીં હોય, જેટલો સત્સંગ છે એનાથી 10 ગણો જો કુસંગ થઈ ગયો, સત્સંગ છે એટલો ને એટલો કુસંગ થઈ ગયો, 10 ગણો નહીં એટલો ને એટલો કુસંગ થઈ જાય, તો પણ કુસંગની તાકાત એટલી છે કે સત્સંગને ચૂથી નાખે છે. માટે ભગવાનનો ભક્ત સાવધાન બને એમ શ્રીહરિ પોતે કહે છે, અંતકરણ વૃત્તિ જાકી રહે જેસે, તાકો ધ્યાન હી હોવે તેસે,
मूर्ति विन जो जो कहावत जे तो पिंड ब्रह्मांड ही आदिक ते तो मूर्ति विन जो जो कहावत जे तो पिंड ब्रह्मांड ही आदिक ते तो जेना अंतःकरणनी वृत्ति जेवी होय तेने तेवी रीतनुं ध्यान थाय छे। भगवानी मूर्ति सिवायनुं पिंड ब्रह्मांड वगैरे जे कंई छे तेनो समजनथी आत्यंतिक प्रलय करी नाखवामां आवे त्यारे तेनो आत्मा मूर्तिमां चोटे छे। आतंतिक प्रलय करे जब ताको मूर्ति में जिय चोटे तब वाको प्रलय सिखे विन ध्यान न होवे प्रलय सिखे विन ध्यान न होवे भजन स्मरण करी सो दिन खोवे भजन स्मरण करी सो दिन खोवे। बहु अघरी वात आवे थोड़ी आपणाथी करोड़ों गावनु जे वातने छेटू छे आपणाथी जे वात करोड़ों गाव छेटी छे एवी वात अहीं लखेली छे। प्रलय सीखे विन ध्यान न होवे प्रलय सीख्या विना ध्यान थातु नथी। शू सीखवू पड़े? प्रलय। आपणने प्रलय करता आवड़े खरो पण आपणे जे प्रलय करीए ने एमां केटलू बधुं हचमची जाय। अहीं आगळ के छे आत्यंतिक प्रलय। ज्यां सुधी आत्यंतिक प्रलय करता न आवड़े त्यां सुधी ध्यान थई शकतुं नथी। तेथी ते भजन स्मरण करीने दिन वितावे छे। हवे ध्यान छे ने एटे बहु छेल्लाम छेल्लू स्टेप छे। अहीं एम कहे छे के जेने प्रलय करीने भगवाननुं ध्यान करता न आवडतुं होय ए खाली शुं करे छे? भजन अने स्मरण। जाजा भागना लोको जाजा भागना मुमुक्षुओ लगभग भजन करता होय थोड़ू घणु। केवा जेने हुं मुमुक्षु कहूँ छूं जे थोड़ा सारा देखाय छे ए शुं करता होय? सवार पूजा करता होय भगवाननी बे के त्रण मानसी करता होय क्यारेक माळाने जप करता होय आ भजन करे छे सामान्य रीते। एनाथी उत्कृष्ट होय ने भजनय करे अने स्मरण पण करे भगवानने याद करे भगवानना चरित्रो याद करे आवुं करे। अने त्रीजो प्रकार छे के ध्यान करे ए आत्यंतिक प्रलय जे विचारे। चार प्रकारना प्रलय छे खगोड़ भूगोड़ना वचनामृतनी अंदर एटले के वचनामृतनी अंदर छेल्लामां छेल्लो खगोड़ भूगोड़नुं वचनामृत श्रीजी महाराजे पत्र लखाव्यो छे भगवानना भक्तो ऊपर ए दरेक वचनामृतनी अंदर पाछळ होय छे जेने खगोड़ भूगोड़नुं वचनामृत कहे छे। ए खगोड़ भूगोड़ना वचनामृत अंदर चार प्रलयनुं वर्णन छे नित्य प्रलय निमित्त प्रलय प्राकृत प्रलय अने आत्यंतिक प्रलय। चार प्रलयनुं वर्णन छे। नित्य प्रलय। नित्य प्रलय एटले पड़े पड़े रोज जे आ जगतमां परिवर्तन थाय छे जन्म ने मृत्यु थाय छे अनेक जीवो जन्मे छे अनेक मरे छे कोई जगह सर्जन थाय छे कोई जगह विसर्जन थाय छे ए पड़े पड़े जे आ जगतनी अंदर फेरफार थतो रहे छे पड़े पड़े आ आखू जगत परिवर्तनशील छे। आखू जगत पड़े पड़े बदलाय छे एक एक सेकंडना करोड़मा भागनी अंदर जगत में फेरफार थाय छे। आपड़ा बॉडीनी अंदर एक एक सेकंड घड़ियाळनी चाले छे ने एनी साथे आ बॉडी में फेरफार थाय छे। एक एक वस्तु आ जगत में रचायेली छे एमां एक एक क्षणे काळ दरेक ने खाई रह्यो छे एने नित्य प्रलय कहेवाय छे। जेम के आपणुं शरीर एक दिवस माना पेटमांथी ज्यारे बहार आव्युं ने त्यारे आटलू हतुं कोई लईने आपणने फरतुं हतुं अने घોડિયાની અંદર આપણે હૂતા હતા એવું જ હશે ને દરેકને। હવે
એમાંથી ધીરે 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 આ મોટું થયું. તમને કોઈ દિવસ કોઈ તારીખ એવી મળી કે 22 તારીખે હું 1.5 ફૂટનો હતો કે 2 ફૂટનો હતો? 22 તારીખ 22 ડિસેમ્બર 2002માં હું 2 ફૂટનો હતો અને આ તારીખે હું આ મિનિટે ને આ સેકન્ડે આટલા સેન્ટીમીટર મારી હાઇટ વધી, એવું કોઈ પાસે માપ નીકળી શકે છે ખરું? કોઈ આજ દિવસ સુધી એનું માપ કાઢી શક્યો છે? પરિવર્તન છે, પણ બોડીમાં એક એક સેકન્ડે પરિવર્તન થાય છે. એક એક સેકન્ડે જે પરિવર્તન થાય છે એટલે કે એક એક સેકન્ડે જે સર્જન થયેલી વસ્તુ છે ને એ નાશ તરફ જઈ રહી છે. જે જે સર્જાયું છે એ બધું નાશ તરફ જાય છે. આ બોડી આપણું સર્જાયું છે, એ બોડીનો ભલે આપણે બર્થડે ઉજવીએ, જન્મદિવસ આવશે એટલે હેપી બર્થડે ટુ આપણે હેપી બર્થડે કહીએ, આ લોકના રિવાજ પ્રમાણે જન્મદિન મુબારક કહીએ. જન્મદિન મુબારક છે, એની સાથે એવું પણ છે કે મરણ નજીક આવે છે એની શોક સભાની જરૂર છે. કારણ કે એટલી સેકન્ડ એટલા દિવસ હવે મૃત્યુ તરફ જવાની અંદર વધી ગયા, આગળ વધ્યા આપણે, એટલે હવે જીવન ઓછું થાય છે તો એને હેપ્પી સમજવાનું. આપણે હેપ્પી એટલે સમજવાનું કે વહેલા ધામમાં જઈએ એટલે આપણે હેપી બર્થડે કહીએ, પણ જગત કેવી રીતે હેપી બર્થડે કહેતું હશે? ચાલો આપણી સમજણ એવી કરી દો કે આપણે એટલે હેપી બર્થડે કહીએ, કંઈ નહીં આ દેહ પડે એટલે ભગવાનના ધામમાં જશું એટલે હેપી બર્થડે, ચાલો ભગવાનના ધામની નજીક જઈએ છે. 50 વર્ષના થઈ ગયા, 100 આ તો 60 વર્ષના થયા, 40 વર્ષના થયા, 42 વર્ષ પૂરા થયા, એમ કરીને આપણે ઉજવીએ છીએ. લોકની રીત પ્રમાણે બધું હાલે છે. બાકી આપણો જન્મદિવસ એટલે આપણે મહારાજનું પૂજન કરીએ, સંતોનું પૂજન કરીએ, ભક્તોનું પૂજન કરીએ. તમે ગૃહસ્થ આશ્રમમાં છો, થાળ આપો, રસોઈ આપો, એ બર્થડે, આશીર્વાદ લો વડીલોના, એ બર્થડે છે. પણ રોજ જે આપણે મૃત્યુ તરફ જઈએ છીએ, જેટલું આ જગતમાં સર્જાયેલું છે પડે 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 નાશ તરફ જઈ રહ્યું છે, એનું નામ નિત્ય પ્રલય છે. પડે પડે નાશ જે કરે છે કાળ, એને નિત્ય પ્રલય કહેવાય. એ નિત્ય પ્રલય બાજુ જેની દ્રષ્ટિ હોય ને એને જગતમાં વૈરાગ્ય રહે, એને જગતમાં વૈરાગ્ય રહે. કારણ કે એને ખબર છે જે મારી નજર સામે દેખાય છે એક દિવસ નથી, જે દેખાય છે એ નથી. કારણ કે નિત્ય પ્રલય રોજ થાય છે, પડે પડે થાય છે, અને આ નિત્ય પ્રલયનો ભોગ છે એટલે એને એમાં હેત થતું નથી. એક નિત્ય પ્રલય જ ખાલી વિચારે ને તોય ભગવાનમાં વૃત્તિ રહેવા લાગે. પણ હજુ આગળ શાસ્ત્રો કહે છે આ નિત્ય પ્રલય દિવસે દિવસે પડે પડે થતું જગતમાં નાશ જે થાય છે એ નિત્ય પ્રલય છે. નિત્ય પ્રલયનું દુઃખ દરેકને માથે છે. જેટલા આ પૃથ્વી પર જીવો આવે, આ બ્રહ્માંડમાં આવે, બધાને નિત્ય પ્રલયનું દુઃખ ભોગવવું પડે. પછી બીજો પ્રલય છે નિમિત્ત પ્રલય. નિમિત્ત પ્રલય ક્યારે થાય છે? 4 અબજ ને 32 કરોડ વર્ષ, 4 અબજ અને 32 કરોડ વર્ષ બ્રહ્માજીના થાય, બ્રહ્માજીના એટલે આપણા 4 અબજ ને 32 કરોડ વર્ષ થાય આપણા, ત્યારે બ્રહ્માજીના 12 કલાક થાય. આપણા 4 અબજ 32 કરોડ, ત્યારે બ્રહ્માજીના 12 કલાક થાય. ત્યાં સુધી બ્રહ્માજી આ સૃષ્ટિનું આખું કાર્ય સંભાળે. અને એ દરમિયાન સત્યુગ, દ્વાપર, ત્રેતા અને કળિયુગ આ 4 યુગ, એવી 4 યુગની 1000 ચોકડી જતી રહે. એ 4 યુગ 1000 વખત પૂરા થઈ જાય. અત્યારે 28મો કળિયુગ ચાલે છે, 28મો કળિયુગ પૂરો થશે એટલે 29મો સત્યુગ ચાલુ થશે. પછી 29મો સત્યુગ, 29મો ત્રેતા, 29મો દ્વાપર અને 29મો કળિયુગ. કળિયુગના પાછા વર્ષો પૂરા થશે એટલે 30મો સત્યુગ ચાલુ થશે. એવા 1000 સત્યુગ જાય, 1000 દ્વાપર જાય, 1000 ત્રેતા જાય, 1000 કળિયુગ જાય, એવી 1000 ચોકડીઓ જાય 4 4 યુગની, ત્યારે બ્રહ્માના 4 અબજ ને 32 કરોડ વર્ષ એટલે કે બ્રહ્માના 12 કલાક જોબના પૂરા થાય. સત્યલોકમાં બેઠા છે કામ કરીને થાકે, એ જ્યારે થાકે એટલો ટાઈમ થાય એટલે બ્રહ્માજી હોઈ જાય. અને ત્યારે 14 લોકનું આ બ્રહ્માંડ છે, એ 14 લોકના બ્રહ્માંડની અંદર નીચેના લોકથી માંડીને આ પૃથ્વી લોકથી માંડીને
ઉપરના હજુ બીજા ચાર લોક સુધી, એટલે કે 10 લોકની અંદર જળ બંબાકાર પાણી ભરાઈ જાય, ખાલી ઉપરના ચાર જ ફ્લેટ રહે. બ્રહ્માજીનો તો 14મા માળ ઉપર છે એટલે એ તો રહે જ, રાત પડે તો એ બ્રહ્માજી સૂતા હોય, પણ નીચેના 10 લોક એ બધાનો નાશ થઈ જાય, ઉપરના 4 લોક રહે. અને બ્રહ્માજી ફરીથી જ્યારે પાછા 4 અબજ ને 32 કરોડ વર્ષ સુધી સૂવે અને પછી પાછા જાગે ત્યારે ફરીથી સૃષ્ટિ કરવાની શરૂઆત કરે અને બધી રચના કરે, એ જે બ્રહ્માજીની રાત્રિ પડી એને નિમિત્ત પ્રલય કહેવાય. નિમિત્ત પ્રલય, હજુ તો 28મો કળિયુગ ચાલે છે, આવા 1000 જશે ને ત્યારે એવું થવાનું છે. એટલે ત્યાં સુધી તમારા બાંધેલા ઘર બંગલા કશું બાંધવાનું નથી. આ નાનું મોટું આ બધું આવતું હોય એ બધું થાય, પણ આખો બધો આખો બ્રહ્માંડનો નાશ ના થઈ જાય, 10 લોકનો નાશ ના થઈ જાય, સ્થળ જળ સુનામી આ તો બધું આલ્યા જ કરવાનું. પણ એ નિમિત્ત પ્રલય થયો. ત્યાર પછી બ્રહ્માજીના એ 4 અબજ ને 32 કરોડ વર્ષ એ 12 કલાક, બીજા 4 અબજ ને 32 કરોડ વર્ષ રાત્રિ, 8 અબજ ને 64 કરોડ વર્ષનો એક દિવસ, 24 કલાક ગયા એમના, એવા 30 દિવસનો બ્રહ્માજીનો એક મહિનો છે. દરરોજ આવી રાત પડે અને એવા 12 મહિનાનું બ્રહ્માજીનું એક વર્ષ છે અને એવા 100 વર્ષનું બ્રહ્માજીનું આયુષ્ય છે. એવા 100 વર્ષ બ્રહ્માજીના જ્યારે પૂરા થાય ત્યારે બ્રહ્માજીના સત્યલોક સુધી બધું જ નાશ પામે, આખું યુનિવર્સ આખું બ્રહ્માંડ નાશ પામે, એને પ્રાકૃત પ્રલય કહેવાય. અહીં કીધું ને, પ્રલય શીખે વિન ધ્યાન ન આવે. હવે પ્રલય ખબર તો હોવો જોઈએ ને કે પ્રલય કેવો હોય. આવો પ્રલય, આ પ્રાકૃત પ્રલય, હજુ 4થા નંબરનો તો બાકી રહ્યો જે અહીં વાત કરી છે ને, આ આત્યંતિક પ્રલય કરે જબ તાકો. હજુ તો આ તો ખાલી પ્રાકૃત જ થયો, હવે ગોતો તો આપણે ક્યાં છીએ, આપણી ઊભી કરેલી પ્રોપર્ટીઓ, આપણે માનેલું જે કાંઈ આ જગતની અંદર માન સન્માન અહમ સત્તા જે કાંઈ માન્ય બધું ક્યાં છે, આ પ્રલયમાં ક્યાંય ગોત્યું મળે? નિત્ય પ્રલયમાં ગોત્યું ના મળે, નિમિત્ત પ્રલયમાં તો મળે જ ક્યાંથી, પ્રાકૃત પ્રલયમાં તો ગોતવાનું જ નહીં, આખું બ્રહ્માંડ ખલાસ થઈ જાય. અને એવા અનંત કોટી બ્રહ્માંડો જે છે એ અનંત કોટી બ્રહ્માંડો બધો જ નાશ થાય અને પ્રકૃતિ પુરુષમાંથી જે ઉત્પન્ન થયેલું છે પ્રકૃતિ પુરુષમાં બધું લીન થાય, પ્રકૃતિ પુરુષમાં લીન થાય અને પુરુષ અક્ષરધામના અક્ષર પુરુષમાં લીન થાય, એને આત્યંતિક પ્રલય કહીએ. ત્યારે ખાલી ભગવાન અને ભગવાનના મુક્તો અને ભગવાનનું ધામ આટલી જ વસ્તુ રહે છે, બાકી કશું જ રહેતું નથી, એને આત્યંતિક પ્રલય કહેવાય. આવી રીતે જ્યારે પ્રલયની રીતને શીખે, શીખાય કેવી રીતે, આપણે પ્રલય કરવા તો જવાનું નથી, આપણે પ્રલય કરી શકવાના નથી, તો અહીં આગળ કહે છે પ્રલય શીખે વિન ધ્યાન ન હોવે. તો પ્રલય શીખાય કેવી રીતે, પ્રલય કરવા માટે શીખવાનો છે? તો કે હા, પણ પ્રલય હૃદયમાં કરવાનો છે, પ્રલય સમજણમાં કરવાનો છે. સમજણમાં તમને દ્રષ્ટાંત આપું, નાના હોઈએ ત્યારે 2 રૂપિયાની 5 રૂપિયાની નાની ગાડીઓ આવે, એ નાના છોકરા તરીકે આપણને કોઈ લઈ દીધી હોય, તમને કોઈ લઈ દીધી હોય, તમે તમારા છોકરાના છોકરાને કે છોકરાને લઈ દેતા હોય, એ ગાડીથી રમે, એને બહુ આનંદ આવે, એને એવા નાના નાના ટોય આપો એનાથી બહુ આનંદ આવે. એ ટોય તૂટી જાય ને તો એ રડે કે મારી ગાડીનું વ્હીલ તૂટી ગયું, મારા ગાડીનો દરવાજો તૂટી ગયો, આવું એ રડે. આપણે પણ રડ્યા હોઈએ, આવું બધું તમારું બાળપણ તમને યાદ હોય અથવા કોઈ કહે તો ખબર પડે. હવે એ જ વ્યક્તિ જ્યારે મોટો થાય છે, 10 વર્ષનો થઈ ગયો, 8 વર્ષનો થઈ ગયો, એની સમજણમાં આવી ગયું કે આ તો રમકડું છે, સાચી ગાડી તો બહાર ઊભી છે એ છે, ત્યાર પછી ઓલી ગાડી તૂટે તેને રડવું આવે, નાનું રમકડું તૂટી જાય તેને રડવું આવે, હવે તો 5 રૂપિયાની વસ્તુ છે બીજી લઈ આવશું દુકાનમાં જઈને, એમાં રડવું નહીં આવે. પણ હવે મોટી 12 મર્સિડીઝ ને BMW લાવવાની ઈચ્છા થઈ હોય અને એવી ગાડી લાવીને મૂકી હોય ને પછી એ ગાડીનો કાચ તૂટે તો પાછું એમાં રડવું આવે.
જેમ ઓલું નાના હતા ત્યાં રમકડું આપણને સાચું લાગતું હતું, મોટા થયા આપણી સમજણ વધી ગઈ એટલે પેલી ગાડીનો પ્રલય થાય છે ને એ આપણને કાંઈ ખટકતો નથી, કારણ કે આપણને એવી ખબર પડી કે આની કોઈ કિંમત નથી, એ પ્રલયની સમજણ આવી. પણ હવે આ મોટી ગાડી છે ને એની આપણને કિંમત ખબર છે, કાં તો 50,000ની છે, 80,000ની છે, 1,00,000ની છે, એટલે એને કાંઈ થાય ને એટલે તરત આપણને કાંઈ થાય, કારણ કે હવે આપણે આ ગાડીને સાચી માની છે. ઓલી ખોટી થઈ ગઈ કારણ કે આપણે મોટા થયા, આ સાચી થઈ ગઈ. હવે એવી જ રીતે નાના હોઈને ઘર બનાવતા હોય, માટીના ઘર બનાવ્યા હોય છોકરાઓએ, અને માટીના ઘર બનાવ્યા, માટીના ઘોડાને બધું બનાવ્યું હોય, ગોપાળન સ્વામી વાતોમાં આવું દ્રષ્ટાંત લખ્યું છે, તે ઘર પેલું આમ ખાડો કરીને બનાવે ને બધું બનાવે ને, ઘણાએ બનાવ્યું હશે, યાદ આવી ગયું હશે, આમ રેતીમાં ખાડો કરે ને માટીમાં ખાડો કરે ને પછી આમથી આમ નીકળાય ને આમ નીકળાય કરે ને ઘરમાં, આવી એક ઘર બનાવીને આમ તમે સવારના છોકરા મતતા હોય, આ બપોરે 12 વાગે એના મા બાપ જમવાનું બોલાવવા માટે કે જમવાય તોય કે આટલું ઘર પતાવી દઈએ, બોલો, જાતે જ કોન્ટ્રાક્ટરને, જાતે જ આર્કિટેક્ટ, અને પછી ઘર બનાવે, અને ઘર બનાવે ને એમાં કોઈ અડવિતરો છોકરો આવીને ઘર તોડે ને, ત્યારે આપણે રોવા માંડીએ કે અમારું ઘર તોડી નાખ્યું. પણ પછી મોટો થાય પછી પછી એ જ શું કે હું રમ્યા કરો ધોળની અંદર, વાંચો ને, અને એનું પછી મોટું ઘર થાય અને એ ઘર તૂટે તો. જેમ આપણે મોટા થયા એમ સમજણનો વિકાસ થતાં પહેલાં માટીના ઘર તૂટી જાય છે, એમાં આપણને કાંઈ અફસોસ થતો નથી. એમ જ્યારે સમજણ પ્રલયની આપણે વિશે આવે છે ત્યારે આપણે એટલા મોટા થઈ જઈએ છીએ. જેમ જેમ સમજણ આવે છે એમ એમ આપણી મોટપ વધે છે આધ્યાત્મિક માર્ગની, અને મોટપ વધતાની સાથે આ લોકના હર્ષ અને શોક, આ લોકમાં નફો ને નુકસાન, એ બધાથી આપણે દૂર થઈએ છીએ. એ દૂર થવાના કારણે, આત્મામાં એવી સમજણ આવવાના કારણે એ આત્મા ભગવાનને ધારી શકે એવો સમર્થ થાય છે. પ્રલયનો વિચાર, આ ચાર પ્રકારના પ્રલયનો વિચાર કરીએ ને તો કોઈ જગ્યાએ પ્રીતિ પછી રહે જ નહીં. વિચાર કરીને પાકો કરીએ ત્યારે, હા, આજે હું બોલી ગયો અને તમે સાંભળી લીધું, એમ મને પોપટની જેમ બોલતા આવડે ને તમને સાંભળતા આવડે તો ના થાય, એનો વિચાર કરવો પડે, એની રીતને શીખવી પડે, એકાંતમાં બેસીને વિચારવું પડે. શિવલાલ શેઠ જ્યારે ધ્યાન કરતા ત્યારે આમ બસ ભગવાનની મૂર્તિમાં મસ્ત થઈ જાય, ત્યારે ભગાદોશી કહેલા, શિવા તું કેવી રીતે ધ્યાન કરે, તારી વૃત્તિ ભગવાનમાં લાગી જાય ને મારી તો લાગતી નથી, કેવી રીતે, તું તો ભજન કરવા બેસે તો કાંઈ તને યાદ ના આવે, અને મને તો બધું યાદ આવે, તું મારો દીકરો ને તને કેમ વૃત્તિ આવી લાગે. અને ત્યારે શિવલાલ કહે, બાપા હું જ્યારે ધ્યાન કરવા બેહું ને ત્યારે સૌથી પહેલાં તો આ આખું બોટા, આ ઘર આખું હળગાવી દઉં, આ તમે જે ઘરમાં બેઠા છો ને આખું હળગાવી દઉં, રાખ કરી દો આની, પછી બાપા આખું બોટાદ હળગાવું, તે આખું બોટાદ હળગી જાય ને બાપા, એનો રાખનો ઢગલો થાય ને પછી આખું ગુજરાત હળગાવું. હળગાવા જાય નહીં ક્યાંય, હમજનમાં હળગાવે. ક્યાં હળગાવે? હમજનમાં. આખું ભારત, આખી પૃથ્વી, આખું બ્રહ્માંડ અને અનંત કોટી બ્રહ્માંડોની રાખ થાય ને બાપા, એની ઉપર શિવલાલ પછી આંખ બંધ કરીને ભગવાનની મૂર્તિ ધારવા બેહેલો, એટલે મૂર્તિ શિવલાલ શેઠને દેખાતી. હવે આપણે તો બધું સાચું કરીને ભગવાનની મૂર્તિ ધારવા બેઠા હોય, તો માનસી પૂજા કરવા બેઠા હોય તો ક્યાં ફરીને પાછા આવીએ, કારણ કે પ્રલય થયો જ ના હોય, માનસી હજુ શરૂ કરીએ ત્યાં થાય કે હમણાં માનસી પતાવું એટલે આ કામ પતાવું છે, આ કામ પતાવું છે, આ કામ પતાવું છે, એટલે માનસીમાં જ બધા કામનું આખું, માનસી પૂજામાં આખું કામનું આયોજન થઈ જાય કે હવે શું શું કરવાનું છે, એ બધું ક્યાં થાય, આંખ બંધ કરે એટલે આયોજન ચાલુ થઈ જાય અંદર, કારણ કે આપણે હજુ નિત્ય પ્રલયનો વિચાર પણ નથી કરતા. શ્રીજી મહારાજે આપણને ચાર પ્રકારના પ્રલયનો વિચાર કરવા આપ્યો છે, તમારા કરતાં પણ અમ ત્યાગીઓને વિશેષ આપ્યો છે કે ત્યાગીને તો અચૂક આ ચાર પ્રલયના વિચાર કરીને જીવન જીવવું. અતિ સુખ્યો રે કોઈ પણ વ્યક્તિ આ ચાર પ્રકારના પ્રલયનો પોતાના કર્તવ્યને નિભાવે. આનો અર્થ એવો નથી પ્રલય પ્રલય કરીને ઊંધું મારવાનું બધું, આનો અર્થ એ છે કે ભગવાનને ધારવા હોય, ભગવાનનું ભજન સ્મરણ કરવું હોય, ભગવાનમાં ચોંટવું હોય ને ત્યારે બધું હળગાઈ દેવું પડે, કાંઈ નથી, શું ફેર પડશે, લો આજે આપણો દેહ પડી જાય તો આપણે તો ઘણાય મનસૂબા છે, કાલ હવાર આમ કરીશ ને કાલ સાંજે આમ કરીશ, શું કરી લઈશું, કો કશું નહીં થાય.
क्या भरोसा है इस जिंदगी का, एक एक पड़ करोड़ों रुपया जाए छे। गुणादित्यानंद स्वामी कहे करोड़ रुपया खरतता पना वातु मड़े नहीं, करोड़ रुपया खरतता पना कथा मड़े नहीं, करोड़ रुपया खरतता पन मनुष्य जन्म मड़े नहीं। एवो योग आपने करोड़ रुपया खरतता पना योग ना मड़े वो योग भगवान दई दीदो। मोटा सदगुरु संतोए कृपा करीने आवा शास्त्रो आपी दीदा। हवे तो बस छेल्लो जन्म, छेल्लो जन्म, छेल्लो जन्म आ रटन करवानो छे। अहीं कहे छे जेने भगवाननो आवे प्रलयनी रीत ना आवड़े ने एने शुं थाय, भजन स्मरण करीन दिन वितावे, एना दिवसो जाय खरा भजन स्मरण करीन जाय। एटले कहेवानो अर्थ भजन स्मरण करता पण ऊंचू स्टेप ध्याननुं छे। एटले अहीं एम कहे छे, हवे कहे छे श्वास उसास भजन ही करे मूर्ति को धारी, ताको नाम समाधि है संकल्प दिए निवारी, चित करे चिंतन मूर्ति को जेहि प्रकार ही जेहि, ताको नाम समाधि है तैसे करना तेही। मूर्ति ने धारी ने जारे श्वासो श्वास भजन करवामा आवे त्यारे बद्दा संकल्पनु निवारण करी दे, खरेखर एनुज नाम समाधि छे। हाची समाधि आज छे भगवाननी मूर्ति ने धारवी अने श्वासो श्वास भजन करवू, श्वासो श्वास, श्वासो श्वास। हवे मारा वाला ने नहीं रे विसारू रे, श्वास उच्छ्वासे ते नित्य संभारू रे। सौथी पहला होठ थी जीभ थी भजन करवानुं आपणे टेव पाड़वी जोईए। एमां आपणने भजन करवानी टेव वधुमां वधु पड़ी जाय, जेटलुं भगवाननुं स्मरण रहे एनी साथे, एमां आपणने एकवार टेव जबरी पड़ी जाय ने एटले पछी श्वासो श्वास। ज्यांथी श्वास आपणे लईए छीए अने श्वासने छोड़ीए छीए, जेम के तमे क्यारेय श्वासने जोवा माटे प्रयत्न करता नथी, क्यारेय पण नहीं, आपणे क्यारेय श्वासने जोवा प्रयत्न नथी करता, पण क्यारेक आम एकांत स्थाननी अंदर शांतिथी शांत चित्ते बेसीने आ योगा प्राणायाम बधुं करे छे त्यारे श्वास उपर ज वृत्ति राखवानी होय छे ने, तो ए जे श्वास छे एनी अंदर घणो बधो साइंस छुपायेलुं छे। आपणो जे श्वास छे एमां प्राणायाम आखा एनी पर आधारित छे, आखा ए श्वासोश्वासनी क्रिया पर ज आधारित छे। प्राणायाममां शुं करे छे, श्वास लेवानो, छोड़वानो, रोकवानो, आज प्राणायाम छे ने सहज रीते। ए श्वासनी अंदर ज्यारे भजन थवानुं शरू थाय त्यारे अंतःकरणनी एनाथी शुद्धि थाय छे। जीभथी भजन थाय ने एनाथी इंद्रियो शुद्ध थाय, कारण के एवुं भजन करवाथी इंद्रियोना वेग घटे छे। अंतःकरण में भजन थवानु जारे शुरू थाय, श्वास थी भजन थवानु शुरू थाय त्यारे अंतःकरणना आवेगो घटे छे अने श्वास ज्यांथी उठे छे ए जग्याए नाभीमां भजन, हृदयमां भजन थवानु शुरू थाय त्यारे कारण शरीर पण पाछू पड़े छे अने कारण शरीर जारे पाछू पड़े छे त्यारे भगवाननी मूर्तिनु तेज मध्ये ध्यान थाय छे। पहलाम पहलू तो भगवानना नाम मंत्रनो जप हालता चालता खाता पीता करवानी टेव पाड़वी जोईए। पछीथी श्वासो श्वास, श्वासमां ज भजन। श्वासने आपणे आम अनुभवी शकीए छीए, काश मैं श्वास लीधो ने छोड्यो आम आपणने खबर ना पड़े, पण आपणे आम जोवो होय तो खबर पड़े छे कि श्वास चालू बंद थाय छे। ए श्वासमां भजन चालू थाय अने पछी एकाग्र चित्ते मुक्तानंद स्वामी जेम माळा करता एक एक मन के मूर्ति में वृत्ति राखी भजन करे अंदर हृदय में त्यारे कारण शरीर ढीलू पड़े। कारण शरीर काड़ा पहाड़ जेवू छे, काड़ा पत्थर ने तोड़वो अघरो छे ने एम कारण शरीर काड़ा पहाड़ जेवू छे। अने कार्यानीना बारमा वचनामृत प्रमाणे जीवनी उपर जेम आंबलीनो बीओ होय, खाटी आंबलीनो जे बीओ होय छे एनी उपरनुं जे पड़ होय छे एवी रीते कारण शरीर आत्मानी उपर चोटी गयेलू छे। एने उखाड़वू होय तेने सेकवो पड़े, एने सेको त्यारे एने उपरनी छाल उतरे अने छाल उखड़े। एवी रीते कारण शरीरने भगवानना
શ્વાસોશ્વાસ રૂપી ભજન અને મૂર્તિને ધારીને એ છાલને ઉખેડવાની છે. એ કારણ શરીરની છાલ જ્યારે થોડીક ઢીલી પડે ત્યાર પછી ધ્યાનની શરૂઆત થાય. નહીં તો આમ ધ્યાન કરવા બેહો ને તો હોઈ જ જાઓ, નાક ચાલુ થઈ જાય, બધા સાયરનો ચાલુ થઈ જાય, સમજ્યા ને? જેમ પેલું ફાયર એલાર્મ વાગે ને કંઈ હળગ્યું હોય ને, એમ આ બેઠો હોય ધ્યાન કરવા શાંત ચિતે, સમજ્યા ને? બે પાંચ આમ પંખા બંખા ગોઠવીને એસી ચાલુ કરીને સોફા પર પછી ધ્યાન કરવા બેહે તો શું ચાલુ થાય? સાયરનો વાગે બધી બાજુ, બીજું કાંઈ ના થાય. એ તો જેને ધ્યાન કર્યા છે ને ચોટલા બાંધીને કર્યા છે. કાંઈ તમે ગળા સુધી જમો ને ધ્યાન થાય? ગળા સુધી જમી અને પછી કોઈ ધ્યાન કરવા બેહે થતું હશે કોઈ દી? પગ લાંબા કરીને તમારે બે તકિયા ગોઠવીને ધ્યાન કરવા બેહો, ધ્યાન થતું હશે? સરસ મજાની ચેરમાં ધ્યાન કરવા, હા આપણે બધું સાનુકૂળ હોય તો ભગવાન ભજાય એટલે થોડુંક જોઈએ, પણ એટલું બધું સાનુકૂળ ના જોઈએ કે દેહને ખબર જ ના રહે કે હું શા માટે બેઠો છું, આપણને ખ્યાલ જ ના રહે કે હું શા માટે બેઠો છું, એવું થાય. થોડો થોડો અભ્યાસ, થોડો થોડો અભ્યાસ રોજ બે બે ચાર ચાર પાંચ પાંચ મિનિટનો કરીએ, ખબર તો પડે કે ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખવી કેટલી કઠણ છે, ભગવાનના સ્વરૂપને અખંડ ધારી રાખવું કેટલું કઠણ છે, ભગવાનના ભજનમાં અખંડ રહેવું કેટલું કઠણ છે, એને અનુભવવું પડે કેટલું કઠણ છે તો ખબર પડે, ઉપવાસ કરે તો ખબર પડે ઉપવાસ કેટલો કઠણ છે, એમ ભગવાનના ભજનની અનુભૂતિ કરવી પડે તો ખબર પડે કે આ ભજન કેટલું કઠણ છે. માટે ભગવાનના બધાય ભક્તો થોડો થોડો ભજન સ્મરણનો, હજુ તો અહીં તો પ્રલયનો અભ્યાસ તો પછી કરશું, પણ ભજન સ્મરણનો અખંડ અભ્યાસ રહે ને એવું કાંઈક આપણે વસંત પંચમીએ કરીએ. એનું નામ સમાધિ છે. મૂર્તિને ધારીને ભજન સ્મરણ થાય ને સમાધિ છે. ભગવાનની જેવી મૂર્તિ છે તેવું તેનું ચિંતન જીવ જ્યારે કરે છે ત્યારે તેને સમાધિ કહી શકાય છે. એટલે તેનું ચિત્તમાં ચિંતન કરવું જોઈએ. સર્વોત્તમ સમાધિ તો એ જ છે કે જીવે ક્યારેય મનનું કયું કરવું નહીં, જિંદગીભર અડગ રહીને સત્સંગ કરતા રહેવું. જિંદગીભર મનનું કયું ના કરવું, આ સૌથી મોટી સમાધિ છે. કારણ કે મહારાજને સમજણરૂપી સમાધિ કરાવી છે. જે ઝાડ ઘણા મોટા હોય તેને વાવાઝોડાનો ભય રહે ખરો, પાતાળ સુધી મૂળ ઊંડા હોય તો પણ જ્યારે વીજળી લાગે ત્યારે તે ઝાડ ડગી જાય. ઘણા મોટા ઝાડ હોય એને વાવાઝોડાનો ભય તો રહે, અને કોઈ પાતાળ સુધી મૂળ નાખી ગયેલો હોય તો પણ જ્યારે વીજળી પડે તો ઝાડ ડગી જાય. અને નાના મોટા જે પર્વતો છે તેના મૂળ વાવાઝોડાથી ક્યારેય ડગે, નાના મોટા જે પર્વતો છે એના મૂળ વાવાઝોડાથી ક્યારેય ડગે નહીં, અને તેને ઉધઈ કે અગ્નિનો ભય પણ લાગતો નથી. એટલે પર્વતના સમાન અવિચળ સુદ્રઢ સત્સંગ કરવો. સત્સંગ કેવો કરવો? તો કે પર્વતના સમાન કરવો. ગમે એવા ઝાડવા હોય એ હલી જાય, વીજળી પડે તો ઝાડવા હલી જાય, મોટા મૂળિયા હોય તો વાવાઝોડાથી હલી જાય, પણ પહાડ હોય ને એ ક્યારેય ડગે નહીં, એમ સત્સંગને પર્વત સમાન દ્રઢ રાખવો. આપણને જે ભગવાન મળ્યા છે, જે ભગવાનના સંતો મળ્યા છે, જે ભગવાનના ભક્તો મળ્યા છે, જે શાસ્ત્રો મળ્યા છે, એની અંદર આપણે દ્રઢ અને અડગ જોઈએ, અડગ જોઈએ. આપણું મન કાંઈ મનસુબા કરે ને આપણે સત્સંગમાંથી પાછા પડી જઈએ, આપણને કોઈ આપણું અપમાન કરે ને આપણે સત્સંગમાંથી પાછા પડી જઈએ, આપણને કોઈ હલકી વાત કરે ને આપણે સત્સંગમાંથી પાછા પડી જઈએ, તો આપણે પહાડ જેવો આપણો સત્સંગ ના કહેવાય, પર્વત જેવો સત્સંગ રાખવો. અને પર્વત જેવો સત્સંગ આપણો ના થાય ને તો કંઈ વાંધો નહીં, પણ જે પર્વત જેવા જે સંતો હરિભક્તો હોય ને પર્વત જેવા મજબૂત, એને બાજી પડવું, એને આધીન રહેવું, તોય કોઈ દિવસ આપણા સત્સંગને નુકસાન ના થાય. કાં તો આપણે પર્વત પ્રાય સત્સંગમાં જોઈએ, અને કાં તો જે પર્વત પ્રાય હોય એને ચોટેલા જોઈએ તો પણ વાંધો ના આવે. પણ આપણે પર્વત પ્રાય હોઈએ નહીં અને પર્વત પ્રાય સંતો ભક્તોને ચોટેલા હોઈએ નહીં, તો સત્સંગની અંદર જ્યારે કુસંગ આવે, આપણા મન દ્વારા આવે, આપણી બુદ્ધિ દ્વારા આવે, વ્યક્તિ દ્વારા આવે, આપણા અપમાન દ્વારા આવે, ત્યારે ગમે એટલું મૂળ ઊંડું નાખેલું હોય તો પણ વાવાઝોડું ઉખાડી નાખે છે. અને વાવાઝોડું એ તો ગમે ત્યારે ગમે તે સ્થાનમાં આવે, ગમે ત્યારે આવે. તમારી 25 વર્ષની ઉંમરે આવે, 50 વર્ષની ઉંમરે પણ આવે. સત્સંગમાં તમે
પચાસ વર્ષ કાઢી નાખ્યો ને તો પચાસ વર્ષે સત્સંગમાં કુસંગનું વાવાઝોડું આવે ને તો એક જ દિવસની અંદર ને એક જ સેકન્ડમાં મૂળિયા હોતા કાઢી નાખે આપણને. ગમે એવડા મોટા ઝાડ હોય, વસ્તા ખાચરના મૂળિયા કાઢી નાખે, કુસંગનું વાવાઝોડું આવે, વસ્તા ખાચરના મૂળિયા નીકળી જાય, આપણે કોણ? માટે સત્સંગની અંદર દાદા ખાચર, પર્વતભાઈ, મુક્તાનંદ સ્વામી, ગોપાળન સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, આવા મોટા મોટા જેને જેને બાદ બીડીને રહ્યા ને એને તે દિવસે વાવાઝોડા નડ્યા નહીં. અને આજે પણ સત્સંગની અંદર કાં તો આપણે પર્વત જેવી આપણી સમજણને સત્સંગ હોવો જોઈએ, અને કાં તો પર્વત જેવી જેની સમજણ હોય એને આપણે વળગેલા હોવા જોઈએ. જો વળગેલા હોઈએ તો કોઈ દિવસ આપણા સત્સંગને નુકસાન ન થાય. માણસને સમાધિ કરાવવાનો સાચો ઉદ્દેશ તો એ જ છે, એના મૂળ સત્સંગમાં ઊંડાને અડગ રહે, તેને ક્યારેય વિષમ દેશકાળ લાગે નહીં. સમાધિ કરાવવાનું કારણ એ મહારાજ કે અમારે તેજ બતાવવું ને ધામ બતાવવું આવું કાંઈ નથી, પણ દેશકાળ ના લાગે ને એનો સત્સંગ અચળ રહે ને એટલા માટે અમે સમાધિ કરાવીએ છીએ. તોય કુસંગ ના કરવો, ગમે એવું મહારાજ આપણને સુખ આપતા હોય, ગમે એટલું આપણને સત્સંગની કથા વાર્તાનું સુખ આવતું હોય, પણ કુસંગ નહીં. હલકી વાતને સાંભળવી, હલકી વાતને કરવી, હલકી વાત થતી હોય ત્યાં જવું, આ બધો જ કુસંગ છે. તરત જ સત્સંગની અંદર પાછા પાડી દે. આ સત્સંગની અંદર રોજ બરોજ ઘણું બધું સારા કાર્યો થતા હશે. અને સત્સંગને મધ્યે ક્યારેક કોઈક જગ્યાએ કોઈ એવું કાર્ય પણ અયોગ્ય થતું હશે, પણ થાય શું કે સત્સંગની અંદર જે લોકો શાસ્ત્રોનો અભ્યાસ કરે છે, જે લોકો કથા વાર્તાનો અભ્યાસ રાખે છે, જે સારા સંતો ભક્તોના યોગમાં પડ્યા રહે છે, એ લોકો ભજન ભક્તિ કરીને ધામમાં પહોંચે છે. અને આ સત્સંગમાં એવા કેટલા બધા મુમુક્ષુઓ આવી અને ક્યાંક ઓડિટમાં ચડે, ક્યાંક કુસંગમાં ચડે, અને પોતાને થોડા કાળ જીવવું ને કલ્યાણ બગાડીને નરક ભેગા પણ થાય છે. આવા દિવ્ય સત્સંગમાં, જે સત્સંગની કેવળ ને કેવળ સ્થાપના શ્રીજી મહારાજે કલ્યાણને અર્થે કરી છે, એ સત્સંગમાં આવ્યા પછી પણ ભગવાનને ન પામી શકે એવું પણ થાય છે, એવું પણ થાય છે. માટે મહારાજ કે અમે સમાધિ કરાવીએ છીએ તો અડક સત્સંગ રહે, દેશકાળ લાગે નહીં. દેશકાળની તાકાત એટલી છે ને કે ભલ ભલન લાગી જાય. દેશકાળ ક્રિયા સંઘ એની તાકાત બહુ છે, બહુ જ છે. માટે દેશકાળ ક્રિયા ને સંઘ કોઈ દી વિષમ કરવા નહીં. જેનાથી આપણે સત્સંગમાં ચડી શકીએ ને એવાની બાજુમાં જ બેહવું, એવાનો જ સંગ કરવો. અને આપણું મન શંકા કુશંકા કરે, આપણી બુદ્ધિ નિશ્ચયમાં અનિશ્ચયના ઘાટ કરે, તો તરત એવા ભગવદીય હોય જેને આપણે આપણા હિતકારી માન્યા હોય, જેને આપણું અનેક અનેક વખત સત્સંગમાં રક્ષણ કરીને આપણને ચડાવ્યા હોય, એવાને બે હાથ જોડીને પૂછવું, મારું મન મને આવી શંકા કુશંકા કરાવે છે, મારી બુદ્ધિમાં આવા અનિશ્ચયના ઘાટ થાય છે, મને આવી વાત સાંભળવા મળે છે, મને આવું કુસંગ દ્વારા જાણવા મળે છે, મારે શું કરવું? આવું જો એ ભગવદી અને વળગેલો હોય તો સત્સંગમાંથી પડે નહીં. સમાધિ મહારાજ કે કરાવવા પાછળનું કારણ આ છે, કારણ કે ઘણા એ બધાને સમાધિ થતી શ્રીજી મહારાજ વખતે મહારાજ સમાધિ કરાવતા, પણ સમાધિ કરાવવા છતાં એને મહારાજના પરચા જોયેલા હતા, છતાં પણ કારિયાનીના વસ્તા બાપુએ કયો પરચો મહારાજનો નહીં જોયો હોય, એને મહારાજનું કયું ઐશ્વર્ય નહીં જોયું હોય, તો પણ ગેલામાં કંઠી પધરાવીને જતા રહ્યા. શ્રીજી મહારાજ મનુષ્ય આકારે હાજર હતા, મહારાજની જોડેથી જ જીવા બાપુને વસ્તા, અરે જીવા બાપુએ વસ્તા ખાચરને કીધું મારે ઘેર જમવા આવો. મહારાજે ના પાડી કે બાપુ અમારી ભેગા જમશે, તોય મોહબતના કારણે જીવા ખાચરને ઘેર વસ્તા ખાચર ગયા, અને વસ્તા બાપુ ત્યાં જમવા બેઠા. મહારાજ કે જમીન પાછા આવજો, ત્યાં રાત ના રોકાતા, પણ જીવા બાપુનો બહુ હેત ને આગ્રહ, તે આ ભાઈ થેલો લઈને ગયા, તે થેલો લઈને ન્યા રોકાના, રાત રોકાના, જેવા જમીરિયા અને બુઢા ધાદલનો કુસંગ, જબરજસ્ત કુસંગ, તમારા દરબારોના દરબારો, બધાય ખાચરોના દરબારો લઈ લેવાના છે, અયોધ્યાથી એમનું ધર્મકુળ બોલાવ્યું છે એના નામે લખી દેવાના છે, તમે બધાએ હો ત્યારે તો સ્વામિનારાયણ આમ બેહે બધી રીતે સભામાં, પણ તમે નથી હોતા ને બધાય, ત્યારે તો લાડુબાન જીવબાને ઈચકે બેહીન વચ્ચે બેહીન ઝૂલાવે છે. આવી બધી વાતો કરીને તે વસ્તા બાપુની કંઠી ગેલામાં હવારમાં પધરાવીને કારિયાની ભેગા થઈ ગયા.
મહારાજ પાછળ ગયા અને વસ્તાબાપુ ગોખલામાં જે પ્રસાદીની મૂર્તિ એની પૂજા હવારમાં કરવા માટે નાહી ધોઈને જ્યાં પૂજા કરવા જાય ને ત્યાં વસ્તાબાપુને થયું આ મૂર્તિ ખોટી છે, આ તો ભગવાન સ્વામિનારાયણ કહેવાય છે એને આપેલી છે, એટલે આ તો ભોળા જીવોને ભરમાવાની ભ્રમજાળ રચી છે કે સ્વામિનારાયણે. ત્યાં મહારાજ પાછળથી બોલ્યા, વસ્તા બાપુ ભોળા જીવોને ફસાવવાની ભ્રમજાળ નથી, આ તો ભોળા જીવોને આ માયામાંથી કાઢીને અક્ષરધામમાં લઈ જવાની અમારી અમાયિક ભ્રમજાળ છે. ત્યારે વસ્તા બાપુએ પાછળ જોયું ને મહારાજને જોયા ને એને લાગ્યું કે આ જાદુગરો છે એટલે બધી અંતરની વાત ખબર પડી જાય. એક રાતમાં તો આટલું બધું વસ્તા બાપુને થઈ ગયું હતું. પછી મહારાજે એનાથી આગળનું ઐશ્વર્ય બતાવ્યું, મહારાજે તેજોમય મૂર્તિ રૂપે દર્શન આપ્યા ત્યારે વસ્તા બાપુ પગમાં પડ્યા. મહારાજ ભૂલ્યો ભૂલ્યો, ઘણી વખત તમારા દિવ્ય ચરિત્રો જોયા છે સાંભળ્યા છે તો પણ મહારાજ આમ કેમ થયું, તે મહારાજ તમે મારા દરબારમાં બાર બાર વચનામૃત બોલ્યા છો તો પણ આમ કેમ થયું. ત્યારે શ્રીજી મહારાજ કે એક જ કારણ કુસંગ, તમે જે અમારી મૂર્તિનું સુખ લેતા હતા એની જગ્યાએ તમે કુસંગમાં પડ્યા, જેના કારણે અમે તમને ના પાડી હતી કે તમે જમવા ન જશો, અમે તમને કીધું જમવા જાઓ તો ઠેલો ના લઈ જશો, પણ તમે તમારા બિસ્તરા પણ ઉપાડીને ગયા, અમે તો તમારી રક્ષણ કરવા ઈચ્છ્યા પણ બાપુ તમે અમારું ન માન્યું એટલે આમ થયું. આ તો અમને દયા હતી, તમે અમારા માટે કંઈ કર્યું હતું એટલે દયા હતી, એટલે અમે તમને તેડવા આવ્યા, પાછા સત્સંગમાં લીધા, પણ હું જો ન આવ્યો હોત તો વસ્તા બાપુ તમારે ને અમારે કરોડો ને અબજો જન્મનો વિયોગ થાત, કરોડો ને અબજો ખરબો જન્મનો વિયોગ થાત. માટે સમાધિ ભગવાનને કરાવી એ સત્સંગને પાકો કરાવવા, વાલા ભક્તો ઘૂંટી ઘૂંટીને સત્સંગને બહુ પાકો કરવો, મહારાજને પામવું જ છે, મહારાજને સુધી પહોંચવું જ છે. મને આ ભગવાન ભગવાનના સંતો ભક્તોના શાસ્ત્રોનો યોગ મળ્યો છે, આનાથી શ્રેષ્ઠ આ જગતની અંદર મારી કોઈ પ્રાપ્તિ નથી. આવો જો વિચાર કરીએ તો જ મોક્ષના માર્ગે આગળ વધાય. જગતમાં જે બાળ બુદ્ધિ સમાધિ થયા પછી પણ જો દેશકાળની અસર થતી હોય તો એ માણસને અમે બાળક માનીએ છીએ. જગતમાં જે બાળ બુદ્ધિ હોય તે તો બોરના બદલામાં સોનામોર આપી દે છે, તેને બોરમાં રસ છે, સોનામોરની કિંમત તેને નથી. બાળકના હાથમાં ચિંતામણી આપવામાં આવે તો તેને તરત ફેંકી દે છે, બાળ બુદ્ધિને હિસાબે તેના મનમાં ચિંતામણીનું કાંઈ મૂલ્ય નથી. સત્સંગની જે વાત છે તે તો ચિંતામણી કરતાં મૂલ્યવાન છે, જેને મોક્ષનો ખપ હોય તેનું જ્ઞાન હોય તેને તે દેખ્યામાં આવે છે. માણસને જ્યારે સમાધિ થાય છે તેટલી વાર જ તેને તેનું અપાર આશ્ચર્ય કે અહોઅહોપનું રહે, પણ તે જ્યારે પાછો દેહમાં આવે ત્યારે પહેલાંની જેમ દેહાકારે થઈ જાય. નારાયણદાસ સાધુ હતા, સમાધિ તો થતી એમને. શ્રીજી મહારાજે ગરડા અંત્યના પહેલા વચનામૃતમાં એમનું દ્રષ્ટાંત દીધું છે. સમાધિમાં જતા સમાધિમાંથી બહાર આવે, એકવાર મહારાજે ડગલી સંતોને આપવાનું નક્કી કર્યું, જેન પાસે ડગલી ના હોય લઈ જાઓ, જૂની હોય ફાટી ગઈ હોય તો લઈ જાઓ. તે નારાયણદાસ સમાધિવાળા હતા તોય પોતાની ડગલી ઉકરડે જઈને દાટી આવ્યા અને કે મહારાજ મારા પાસે ડગલી નથી. મહારાજ કે નથી તમારી પાસે, તો કે ના. મહારાજ કે તમને હમણાં જ દીધી હતી, તો કે નથી મહારાજ મારી પાસે. તે મહારાજ જ્યાં એમની જોડે વાર્તાલાપ કરે ને ત્યાં કોઈ પટેલનો પાડો છૂટેલો અને એને પેલું જ્યાં બધું જે છાણ ને બધું પડેલું કચરો ત્યાં આગળ જઈને માથું મારવા લાગ્યો ને એના શિંગડાની અંદર પેલી ડગલી ભરાઈ. તે ડગલી પર નારાયણદાસ લખેલું ને એ આવ્યો સીધો મહારાજ પાસે. મહારાજ કે જોજો આને હાંકો, આ કોણ આવ્યો કે એના શિંગડે શું ભર્યું, લાવો. તે લીધું ત્યારે તો નારાયણદાસની ડગલી. મહારાજ કે આ તો તમારી ડગલી છે, આ ઉકરડેથી ક્યાંથી નીકળી? નવી ડગલી. સમાધિનિષ્ઠ થયેલાને પણ ડગલીમાંથી હેઠ ટળ્યું નહોતું. એટલે મહારાજ કે છે સમાધિ થાય ત્યારે તો આશ્ચર્ય દેખાય, પણ પાછો દેહમાં આવે ને ત્યારે દેહાકાર થઈ જાય. એટલે મહારાજને સમજણરૂપી સમાધિ ગમતી. આશ્ચર્યના અનુભવ વખતે જેવી બુદ્ધિ રહે તેવી બુદ્ધિ દેહમાં આવ્યા પછી રહેતી નથી. એટલે જ મહારાજે અત્યારે સહજ સમાધિ જે મહારાજ કરાવતા એ સમાધિ પ્રકરણ સત્સંગમાં મહારાજે લાંબુ હાક્યું નહીં, બંધ કરી દીધું. એ બંધ જ કરી દીધું. એ પ્રકરણ ખાલી મહારાજ મનુષ્ય આકારે હતા ત્યારે ચલાવ્યું, પછી થોડા ઘણા ક્યાંક મહાપુરુષો દ્વારા થોડું ચલાવ્યું, લાગટ મહારાજ જેટલું તો નહીં, પણ પછી હાવ બંધ કરી દીધું મહારાજે. મહારાજ કે સમજણ રૂપી સમાધિ કરો. સમજણ ભગવાન શ્રીહરિના સ્વરૂપમાં ક્યારેય ડગ મગાટ ન થાય એવી સમજણ કરો. કાર્યાણીના બીજામાં જે મહારાજે કહ્યું છે એવી સમજણ,
મહારાજ કે તમે કરો બસ. એ સમજણરૂપી સમાધિ અને સમજણરૂપી સમાધિ કથાવાર્તાથી થાય છે, કથાવાર્તાથી થાય છે, કથાવાર્તાનું મનન ચિંતન કરવાથી થાય છે. વ્રજના ગોવાળ અને ગોપીઓને શ્રીકૃષ્ણ ભગવાને પોતાના સ્વરૂપમાં અનેક આશ્ચર્ય જણાવ્યા હતા. શ્રીકૃષ્ણે તેમને જેવા આશ્ચર્ય દેખાડ્યા તેવી મતિ તેમને કૃષ્ણમાં રહી નહીં, પણ નારદજીએ જે દિવસથી ભગવાનના સ્વરૂપમાં આશ્ચર્ય દેખ્યું ત્યારથી તેમને તે અધિક પ્રતાપનો મહિમા તેઓને તેવો ટક્યો હતો. ઉદ્ધવજીને પણ શ્રીકૃષ્ણ ભગવાનના સ્વરૂપનું જ્ઞાન જ્યારથી થયું ત્યારથી તેમનો પ્રતાપ દેખાય કે ન દેખાય તો પણ તેમને પ્રતાપનો મહિમા અખંડ રહેતો હતો. એક વખત જેને ભગવાનનું ઐશ્વર્ય જોઈ લીધું પછી એ મતિ એવી ને એવી રહે એવા બહુ ઓછા ભક્તો હોય. વારે વારે સ્થાપન ઉત્થાપન થાય, વારે વારે જેની સમજણમાં સ્થાપન ઉત્થાપન થાય ને એને બહુ પ્રોબ્લેમ આવે. એક વાર અનુભવી લેવું, એક વાર જોઈ લેવું મહારાજ, સાધુ, શાસ્ત્ર, સત્સંગ, પછી બસ મંડી પડવું, હાલ્યા કરવું, એક સીધા રસ્તે એક જ લાઈન ઉપર ચાલીને ઠેક અક્ષરધામના તખત સુધી પહોંચવું, પછી એમાં સ્થાપન ઉત્થાપન કર્યા કરે જેનું મન જેની બુદ્ધિ એને સત્સંગની અંદર એ વિચલિત થયા વિના ન રહે. સ્થિર મન રાખી, મહારાજે કહ્યું સારંગપુરના સાતમામાં, દ્રઢ મન રાખી એક રસ્તે હાલ્યા કરું, એક દિવસ રસ્તો કપાઈને લક્ષ સુધી પહોંચી જવાશે. ઉદ્ધવજી આદિક ભક્તોની આગળ બીજા કેટલાય શ્રીકૃષ્ણના સમાન પ્રતાપ દેખાડવા આવ્યા પણ એમને બધાને માયાવી જાણ્યા, પણ તેનો ભાર લગાર પણ આવ્યો નહીં. અક્રૂરજી ભક્ત સારા હતા, તેમને સમાધિ અપાર થઈ, પણ દેશકાળને લીધે તેને મોહ ઉપજ્યો અને બુદ્ધિ અતિ વિપરીત થઈ ગઈ. પૂર્વે થયેલી સમાધિ અક્રૂરને કામ લાગી નહીં, એવી સમાધિ કોઈએ કરવી નહીં, માટે મુમુક્ષુએ ભગવાનના નિષ્કામ ભક્ત થવું તે જ સર્વોત્તમ સમાધિ છે એમ જાણવું. ભગવાનના નિષ્કામ ભક્ત એટલે કે ભગવાનની જે ઈચ્છા એ જ મારી ઈચ્છા, ભગવાનથી મારે કાંઈ નથી જોતું, ભગવાન તમે મારો યુઝ કરો, યુઝ મી, મારે તમારો ઉપયોગ નથી કરવો, મારે તમારા ઉપયોગમાં આવવું છે, તમે જેવું ઈચ્છો એવું તમે મારી પાસે કરાવો, તમે ઈચ્છો તો મને હાથીએ બેસાડો, તમારી ઈચ્છા હોય તો ગધેડે બેસાડો, તમારી ઈચ્છા હોય તો બંદીખાને નાખો, ને તમારી ઈચ્છા હોય મારા તો ખુલ્લા મેદાનમાં ફેરવો. જે ગઢડા અંત્યના 13માનો છેલ્લો પેરેગ્રાફ છે એ નિષ્કામ ભક્તની સમજણ છે. મહારાજ કે નિષ્કામ ભક્ત થવું એ જ સર્વોત્તમ સમાધિ છે, કારણ કે નિષ્કામ ભક્ત સમજણ વિના થવાતું નથી અને સમજણ છે એ જ સાચી સર્વોત્તમ સમાધિ છે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતનું સાગરના દસમપુરમાં શ્રી હરિએ ધારણા અને ધ્યાનમાં અભ્યાસની આવશ્યકતા કહી એ નામે 22મો તરંગ સમાપ્ત થયો. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજ.